नमस्कार विद्यार्थी मित्रों, धोरण आठना विद्यार्थियों स्वागत है। विद्यार्थी मित्रों, आज आप विज्ञान विषय में पाठ सात वनस्पतियों अने प्राणियों संरक्षण विषय थोड़ी घनी माहिती मेळवीशुं। आ पाठ पर विद्यार्थियों बे पाठ में बे भाग में वेचायो छे, एक वनस्पति अने बीजू प्राणी। कारण के अत्यारे कुदरत माथी वृक्षों अने वन्यजीवो नाश पामी रहा छे, अने ए नाश पामवाने कारणे आज समग्र सृष्टि घणी बधी समस्याओथी घेरायेली छे। परिणाम स्वरूपे आपणे कोईपण संजोगोमां वनस्पतिओ अने प्राणीओ नु संरक्षण करवू पड़शे, एटले के एमनो नाश थतो अटकाववो पड़शे, तो ज पृथ्वी पर वसता बधा सजीवोनो अस्तित्व जळवाई रहेशे। अहीं आपणे शरूआतमां वृक्षो एटले के वनस्पतिओ विशेनी थोड़ी घणी वात करीशुं, जेमां पहेलो सवाल भणीए, जंगलमां वृक्षोनी कापणी कया उद्देश्यथी करवामां आवे छे। बराबर ध्यानथी सांभळजो विद्यार्थीओ, जंगलमां वृक्षोनी कापणी कया उद्देश्यथी करवामां आवे छे? जवाब ध्यानथी सांभळजो। जंगलमां वृक्षोनी कापणी नीचेना उद्देश्यथी करवामां आवे छे। पहेलुं तो खेतीवाड़ी माटे जमीन प्राप्त करवा, बीजू घर अने कारखानाओनो निर्माण करवा, त्रीजू फर्निचर बनावा तथा बर्तन माटे लाकड़ानो उपयोग करवा। तो बराबर ध्यानथी सांभळजो विद्यार्थीओ, जंगलमां वृक्षोनी कापणी कया उद्देश्यथी करवामां आवे छे? तो कि खेतीवाड़ी माटे जमीन प्राप्त करवा, घर अने कारखानाओनुं निर्माण करवा, फर्निचर बनावा तथा बर्तन माटे लाकड़ानो उपयोग करवा आपणे वृक्षोनी कापणी करीए छीए। बराबर ध्यानथी सांभळजो विद्यार्थीओ, तो अत्यारे मानवी विविध प्रवृत्तिओ द्वारा पृथ्वी परथी वृक्षोनी कापणी करी रह्यो छे। आवो जे बीजो सवाल भणीए, वन नाबूदीना परिणामो जणावो। वन नाबूदी, वन नाबूदी એટલે શું? તો કે અત્યારે પૃથ્વી પરથી જંગલો એટલે કે વૃક્ષો નાશ પામવા લાગ્યા છે, જેને વનનાબૂદી તરીકે ઓળખાય છે, જેને કારણે જોવા મળતા પરિણામો જણાવો। તો વનનાબૂદીના પરિણામો નીચે મુજબ છે। પહેલું તો આજે વૃક્ષો નાશ પામવાને કારણે આપણને વાતાવરણમાંથી ઓક્સિજન જેવો પ્રાણવાયુ મળી શકતો નથી। બીજી વાત, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવા લાગ્યું છે, અને એ કાર્બન ડાયોક્સાઇડ જમીન પરથી પાછા ફરતા સૂર્યના કિરણોને શોષી લે છે, પરિણામે ગરમી એટલે કે તાપમાન વધતું જાય, જેને આપણે ગ્રીન હાઉસ અસર કહીએ, જેને ગ્લોબલ વોર્મિંગ તરીકે પણ ઓળખાય છે, અને તેની વિનાશક અસરો આપણે આગળ ભણી ચૂકેલા છે। તો આમ ઓક્સિજન જેવો પ્રાણવાયુ આપણને મળતો નથી, વાતાવરણમાં જે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવા લાગ્યું છે। ત્રીજું, વરસાદનું પ્રમાણ ઘટવા લાગ્યું છે। ચોથું, જમીનનું ધોવાણ વધી ગયું છે, પરિણામે જમીનના ઉપલા પડમાં રહેલા પોષક તત્વો ઘસરાઈ જાય છે, પરિણામે જમીનની ફળદ્રુપતા ઓછી થઈ જાય છે, પાકનું ઉત્પાદન ઓછું થાય છે।
रण विस्तार वधवा लागे छे, वातावरण में प्रदूषण वधतुं जाय छे, उपरांत पृथ्वी पर थी वन्य जीवोनी संख्या पण घटती जाय छे। आम आजे पृथ्वी पर थी वृक्षों नाश पामवाने कारणे एटले के वन नाबूदीने कारणे आपणे घणी बधी विनाशक असरो जोवा मळे छे। घणा बधा माठा परिणामो एटले के खराब परिणामो आपणे भोगववा पड़े छे। विद्यार्थीओ, आजे आपणे जे कई तकलीफोनो सामनो करवो पड़े छे, जे कई मुश्किलीओनो सामनो करवो पड़े छे, એમાંનું એક કારણ વન નાબૂદી છે। આમ વન નાબૂદીના પરિણામો વિશે આપણે થોડી ઘણી સમજ મેળવી। હવે આપણે ત્રીજો સવાલ ભણીએ, વન નાબૂદીથી કેવી રીતે વરસાદમાં ઘટાડો થાય છે। બરાબર ધ્યાનથી સાંભળજો, વૃક્ષો નાશ પામ્યા તો વરસાદમાં કેવી રીતે ઘટાડો થાય છે। तो बराबर ध्यान थी सांभळजो विद्यार्थियों, वृक्षों नाश पामवाने कारणे आज प्रकाश संश्लेषण घटी गयु छे, तेना परिणामे वातावरण में कार्बन डायोक्साइड नु प्रमाण वधतु गयु छे। कार्बन डायोक्साइड पृथ्वी द्वारा परावर्तित थयेला उष्मीय किरणों ने शोषी ले छे, परिणामे ग्लोबल वॉर्मिंग थाय छे अने पृथ्वीना तापमानमां वधारो थवाथी जलचक्रनु संतुलन खोरवाई जाय छे। अने आम आ रीते वननाबूदीने कारणे आपणने वरसादमां घटाडो थतो जोवा मळे छे। तो तमने हुं जाणी छे विद्यार्थीओ के आजे पृथ्वी परथी वृक्षो नाश पाम्या એટલે કે વન નાબૂદી, જેને કારણે આજે વરસાદમાં ઘટાડો થયેલો પણ આપણને જોવા મળે છે અને એ અસરો આપણે જોયેલી છે, આ બધા પરિણામો આપણે ભોગવીએ પણ છે। હવે ચોથો સવાલ જોઈએ, વન નાબૂદી રણ નિર્માણ સાથે સંકળાયેલ છે, સમજાવો। બરાબર ધ્યાનથી સાંભળજો, વન નાબૂદી ને કારણે વૃક્ષો નાશ પામવાને કારણે આજે રણ વિસ્તાર વધતો જાય છે। તો બરાબર ધ્યાનથી સાંભળજો વિદ્યાર્થીઓ, વન નાબૂદી ભૂમિના ભૌતિક બંધારણમાં ફેરફાર કરે છે। ભૂમિ પર વૃક્ષો ઓછા થતા ભૂમિનું ધોવાણ વધે છે, પરિણામે ભૂમિના ઉપલા સ્તર પરથી બધા પોષક તત્વો ઘસડાઈ જાય છે। આથી ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થાય છે, ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતા એરણમાં ફેરવાઈ જાય છે। આમ વિદ્યાર્થીઓ, વનનાબૂદીને કારણે આજે રણ વિસ્તાર વધતો જોવા મળે છે અને આપણે જાણીએ છીએ કે રણ વિસ્તાર વધતો જશે તો ખેતી લાયક જમીન ઓછી થઈ જશે, પાકનું ઉત્પાદન ઓછું થશે। આમ વન નાબૂદીથી વરસાદમાં ઘટાડો પણ થાય છે, વન નાબૂદીથી રણ વિસ્તાર પણ વધતો જાય છે। પાંચમો સવાલ ભણીએ, વન નાબૂદીની ભૂમિ પર થતી અસર જણાવો। વન નાબૂદીને કારણે ભૂમિ એટલે કે જમીન પર શું અસર જોવા મળે છે। તો વિદ્યાર્થીઓ, આપણને ખબર જ છે કે વન નાબૂદીને કારણે ભૂમિ એટલે કે જમીન પર રહેલા પોષક તત્વો ઘસરાઈ જાય છે, પરિણામે જમીનની ફળદ્રુપતા ઓછી થઈ જાય છે, પાકનું ઉત્પાદન ઓછું થતું જાય છે, જેના પરિણામ સ્વરૂપે આપણને ઘણી બધી તકલીફો જોવા મળે છે। તદુપરાંત ભૂમિ એટલે કે જમીન ની જલ સંગ્રહક શક્તિમાં પણ ઘટાડો થાય છે, એની જે જલ સંગ્રહક શક્તિ છે, ભેજ સંગ્રહક શક્તિ છે, તેમાં આપણને ઘટાડો થતો જોવા મળે છે। આમ વન નાબૂદીને કારણે
ભૂમિ એટલે કે જમીન પર થતી અસરો આપણે જોઈ કે જમીનમાં પોષક તત્વોનું પ્રમાણ ઘટી ગયું, જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ, ભૂમિ એટલે કે જમીનની જલસંગ્રહ શક્તિ ઘટી ગઈ, ભૂમિ એટલે કે જમીનની ભેજ સંગ્રહ શક્તિમાં પણ ઘટાડો થયો અને આ બધા કારણોને લીધે પાકનું ઉત્પાદન ઓછું થાય છે, જેના કારણે આપણને ઘણી બધી તકલીફો જોવા મળે છે. તો આમ વર્ણાબુદ્ધિની ભૂમિ પર થતી અસરો પણ આપણે જોઈ. છઠ્ઠો સવાલ, નીચે આપેલા મુદ્દા પર વર્ણાબુદ્ધિની અસર જણાવો. વિદ્યાર્થીઓ પરીક્ષક ધારે તો આમાંથી છ સવાલ પૂછી શકે છે. છ સવાલ કેવી રીતે છ સવાલ પૂછી શકે બરાબર સાંભળજો. તો કે વર્ણાબુદ્ધિની વન્ય પ્રાણીઓ પર થતી અસર જણાવો, વર્ણાબુદ્ધિની પર્યાવરણ પર થતી અસર જણાવો, વર્ણાબુદ્ધિની ગામડાઓ પર જોવા મળતી અસર જણાવો, વર્ણાબુદ્ધિની શહેર પર જોવા મળતી અસર જણાવો, વર્ણાબુદ્ધિની પૃથ્વી પર જોવા મળતી અસર જણાવો અને વર્ણાબુદ્ધિની આવનારી પેઢી પર જોવા મળતી અસર સમજાવો. આમ વિદ્યાર્થીઓ આ છેલ્લા સવાલ પરથી આપણને પરીક્ષક ધારે તો બીજા છ સવાલ પૂછી શકે છે. આપણે એક એક કરી અને દરેક સવાલના જવાબ વિશે સમજૂતી મેળવીશું. સૌથી પહેલા આપણે વર્ણાબુદ્ધિની વન્ય પ્રાણીઓ પર થતી અસરો જોઈએ. તો વિદ્યાર્થીઓ બરાબર ધ્યાન આપજો કે વર્ણાબુદ્ધિની વન્ય પ્રાણીઓ પર કઈ રીતે અસર થાય છે. તો વિદ્યાર્થીઓ વૃક્ષો નાશ પામવાને કારણે એટલે કે વર્ણાબુદ્ધિને કારણે આજે પૃથ્વી પરથી વન્યજીવોની સંખ્યા ઘટવા લાગી. તમને થશે કે ભાઈ વન્યજીવોની સંખ્યા કઈ રીતે ગઈ હતી, તો કે વૃક્ષો નાશ પામ્યા, જેના પરિણામે વન્યજીવોનું રહેઠાણ છીનવાઈ ગયું અને વન્ય પ્રાણીઓનું રહેઠાણ છીનવાઈ જવાથી આજે પૃથ્વી પરથી બધા વન્ય પ્રાણીઓની સંખ્યા ઘટવા લાગી છે. એ જ પ્રમાણે હવે આપણે વર્ણાબુદ્ધિની પર્યાવરણ પર જોવા મળતી અસર જોઈએ. તો વિદ્યાર્થીઓ તમને ખબર જ છે કે વર્ણાબુદ્ધિની પર્યાવરણ પર શું અસર થાય છે. તમે જાણો જ છો કે વર્ણાબુદ્ધિને કારણે પર્યાવરણ એટલે કે વાતાવરણમાંથી ઓક્સિજન જેવો પ્રાણવાયુ ઘટતો જાય છે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જાય છે અને એ વધતો જતો કાર્બન ડાયોક્સાઇડ જમીન પરથી પાછા ફરતા સૂર્યના કિરણોને શોષી લે છે, જેને આપણે ગ્રીન હાઉસ એટલે કે ગ્લોબલ વોર્મિંગ તરીકે ઓળખીએ છીએ, જેના પરિણામે તાપમાનમાં વધારો થાય છે, ગરમીમાં વધારો થાય છે, ધ્રુવ પ્રદેશ પરનો બરફ પીગળે છે, નીચાણવાળા વિસ્તારોમાં રેલ આવે છે, ઋતુઓમાં અણધાર્યા ફેરફાર થાય છે. આમ આ રીતે વર્ણાબુદ્ધિની પર્યાવરણ પર પણ ઘણી બધી અસર થતી જોવા મળે છે. હવે આપણે ભણીએ વર્ણાબુદ્ધિની ગામડાઓ પર જોવા મળતી અસરો જણાવો. બરાબર ધ્યાનથી જોજો વિદ્યાર્થીઓ, વર્ણાબુદ્ધિની ગામડાઓ પર જોવા મળતી અસરો. ગામડાઓ એ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા છે. હવે વૃક્ષો નાશ પામ્યા એટલે કે વર્ણાબુદ્ધિ દઈ પરિણામે જંગલો પણ નાશ પામ્યા અને જંગલો નાશ પામ્યા પરિણામે ગામડામાં વૃક્ષો વધારે હોય છે વિદ્યાર્થીઓ. હવે જંગલો નાશ પામ્યા એટલે વન્યજીવો પણ નાશ પામ્યા, જેને પરિણામ સ્વરૂપે એ વન્યજીવો હવે વૃક્ષો નાશ પામવાથી ગામડાઓ તરફ વળ્યા, જેને પરિણામે મનુષ્ય સ્વબચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી, વરસાદમાં પણ ઘટાડો થાય છે.
આમ વન નાબૂદીની ગામડાઓ પર પણ અસર જોવા મળે છે. તો પહેલાં આપણે વન નાબૂદીની વન્ય પ્રાણી પર અસર જોઈ, પછી પર્યાવરણ પર અસર જોઈ, પછી ગામડાઓ પર અસર જોઈ. હવે વન નાબૂદીની શહેર પર થતી અસર જોઈએ. વિદ્યાર્થીઓ, વન નાબૂદીને કારણે શહેર પર પણ સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિ શહેરને પણ અસર કરે છે. આમ વન નાબૂદીને કારણે શહેર પર પણ અસર જોવા મળે છે. હવે આપણે જોઈએ વન નાબૂદીની પૃથ્વી પર થતી અસર. વન નાબૂદીને કારણે પૃથ્વીની ફળદ્રુપભૂમિ રણમાં ફેરવાઈ જાય છે, પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે, આબોહવામાં બદલાવ આવે છે, ભૂગર્ભીય જળના સ્તરો ઊંડા ઉતરતા જાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, વન નાબૂદીની પૃથ્વી પર પણ અસર જોવા મળે છે. હવે વન નાબૂદીની આવનારી પેઢી પર થતી અસર જોઈએ. વિદ્યાર્થીઓ, વન નાબૂદીને કારણે આવનારી પેઢીનું જીવન અંધકારમય બની જશે. તમને થાય કે સાહેબ કઈ રીતે અંધકારમય બની જશે? કારણ કે વૃક્ષો નાશ પામ્યા. કઈ રીતે? તમે જાણો છો, આ સવાલમાં આપણે ભણી ગયા વન નાબૂદીના પરિણામો. એક ટોપિક અહીંયા આવી જશે કે આપણી આવનારી પેઢીને બધી મુશ્કેલીઓ પડશે. કેમ? તો કે આજે પૃથ્વી પરથી વૃક્ષો નાશ પામતા ગયા, વૃક્ષો નાશ પામ્યા, જેને પરિણામે વન્યજીવોનું રહેઠાણ છીનવાઈ ગયું. વન્યજીવોનું રહેઠાણ છીનવાઈ ગયું માટે કુદરતમાંથી વન્યજીવોનું પ્રમાણ ઘટવા લાગ્યું. અને આપણો ધર્મ પણ કહે છે અને આપણું વિજ્ઞાન પણ કહે છે, ભગવાન ગૌતમ બુદ્ધ મહાવીર સ્વામી કહી ગયા, જીવો અને જીવા દો. આપણે પણ જીવો અને બીજાને પણ જીવા દો, એવો ધર્મ કહે છે. વિજ્ઞાનમાં પણ આવે છે આહાર ઝાડ, અન્ન ઝાડ. કુદરતમાં દરેક સજીવો ખોરાક માટે એકબીજા પર આધાર રાખે છે. પણ જો કુદરતમાંથી આ વન્યજીવો નાશ પામશે તો આહાર ઝાડમાં વિક્ષેપ પડશે, અને જો આહાર ઝાડમાં વિક્ષેપ પડશે તો સૃષ્ટિ પર વસતા બધા સજીવો નાશ પામશે. આમ આવનારી પેઢીને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. ઉપરાંત ઓક્સિજન જેવો પ્રાણવાયુ ઘટવા લાગ્યો, અને ઓક્સિજન વગર સજીવોનું જીવન શક્ય નથી. અત્યારે જે ઓક્સિજન વાતાવરણમાંથી આપણને મુક્ત મળે છે, એ જ ઓક્સિજન પછી આપણે પૈસા આપીને ખરીદવો પડશે, અને પૈસા આપતા પણ એ મળશે નહીં. કાર્બન ડાયોક્સાઇડ વધી જશે, માટે ગ્લોબલ વોર્મિંગ. આમ આ પરથી કહી શકાય કે વન નાબૂદીને કારણે આવનારી પેઢીએ ઘણી બધી તકલીફો, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો વિદ્યાર્થીઓ, આજના આપણા સેશનમાં ભાગ એકમાં આપણે વનસ્પતિઓ એટલે કે વૃક્ષો વિશેની ઘણી બધી સમજ મેળવી, વૃક્ષો કયા કારણોથી નાશ પામી રહ્યા છે એ નાશ પામવાના કારણો પણ જોયા, એના પરિણામો પણ જોયા, અને એ વન નાબૂદીને કારણે કઈ કઈ અસરો જોવા મળે છે એ વિશે પણ આપણે ઘણી બધી વાતો કરી. આમ વિદ્યાર્થીઓ, આ જે કંઈ ભણાવવામાં આવે છે એ બધા જ સવાલ તમારે લેશનમાં વિજ્ઞાનની નોટમાં લખીને મોઢે કરવાના છે. પણ વિદ્યાર્થીઓ, ફક્ત લેશન જ નથી કરવાનું, આ જે કંઈ ભણાવ્યું, વિડીયોમાં જે કંઈ જોયું એને ધ્યાનથી સાંભળો, ધ્યાનથી સમજો, અને પછી એને વિજ્ઞાનની નોટમાં લખીને મોઢે કરો, તો આપણને વિજ્ઞાન સરળતાથી આવડી શકશે, સરળતાથી સમજ પડી શકશે.